આજે ભૂતનાથ મહાદેવના સાનિધ્યમાં અમાસ નિમિત્તે ભવ્ય મેળાનું આયોજન થાય છે અને ઘીના મહાદેવનું દાદાનું મોરું બને છે. આપણે પાણી પાયું પિતૃને મોક્ષ થઈ ગયું છે. હા, મોક્ષ થઈ ગયું. સ્ટોલ છે લાગેલો, ખૂબ જ સરસ મજાના નાના નાના રમકડા છે. જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વર્ક્સમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે આવી ગયા છે ફરીથી ભૂતનાથ મહાદેવે અને આજે છે ભાદરવી અમાસ ને અમાસના દી જે પિતૃને મોક્ષાર્થે જે પાણી પાવાનું હોય છે તો આપણે અલગ અલગ વૃક્ષો હોય જે પાણી પાવાનું છે. ચેનલમાં નવો છે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક ન કરી તો પ્લીઝ જલ્દીથી વિડીયોને લાઈક કરી. અને મિત્રો અહીંયા ખૂબ જ સરસ મજાનો વિશાળ મેળો પણ ભરાય છે આજની તારીખમાં, તો તે પણ આપણે તમને બતાવવાના છીએ. અને અહીંયા 10 થી 11 વાગ્યા પછી ઘીના મહાદેવ બનાવવા, ઘીના મહાદેવ, તો આપણે તે પણ આપણે બપોર પછીના વિડીયોમાં તમને દર્શન કરાવશું અને બપોર પછીનો મેળો પણ આપણે નિહાળવાના છીએ. અને અત્યારે હું તમને ખાલી થોડીક ઘણી આપણે ઝલક બતાવશું અને ભોળાનાથને દર્શન કરાવશું. તો ચાલો આગળ આપણે મળીએ. તો મિત્રો આ તમે જોઈ શકો છો, આ ભાદરવી અમાસ છે અને ભૂતનાથ મહાદેવે ખૂબ જ મોટી સંખ્યામાં પબ્લિક આજે પિતૃને પાણી પાવા આવી રહ્યા છે અને તેમજ મહાદેવના દર્શન કરી રહ્યા છે. અને તમે શિખરના અત્યારે તમે શિખરના દર્શન આપણે કરી લો. હમણાં આપણે મહાદેવના પણ આપણે દર્શન કરાવવાના છે અને અમારી સાથે અને અહીંયા ફૂલ હાર પણ મળી રહ્યા છે, તમે જોઈ શકો છો. અને અમારી સાથે છે અમારા પપ્પા. તમે હું પિતૃને મોક્ષાર્થે પાણી પીવા આવ્યા? હા, પિતૃને પાણી પાવું જ પડે ને, 12 મહિને એકવાર પાવાનું. તમારું શું કેવું છે અમાસ વિશે ભાદરવી? મારા મામા કઈક કહેવા માંગે છે. હું મામા, તમે પાણી પાવા આવ્યા? જોઈ શકો છો મહાદેવ માટે ફૂલ હાર વેચવામાં આવે છે અહીંયા. અને આ જો અમારા ઘરના પણ આવી ગયા છે પાણી પાવા. અહીંયા મારા મમ્મી છે, ખુશાલી બેન છે. મહાદેવને ફેમિલી પણ જે પિતૃને પાણી પાઈ રહ્યું છે. અને ઘણા જ લોકો તમે અહીંયા જોઈ રહ્યા છો જે પ્રદક્ષિણા ફરી રહ્યા છે. રાજુભાઈ પણ જે પિતૃને મોક્ષાર્થે પાણી પાવા આવો અને અત્યારે શું કરવા જાવ? પાણી ભરવા જાવ છો. પિતૃને પાણી પાવો જે અમાસના દી ભાદરવી પાણી પાય છે બધા સૌની રીતના. તો આપણે પણ એવી માન્યતા છે કે પાણી પાવા આવી અને અમારી ફેમિલી એ અહીંયા પાણી પાઈ દીધું. પાણી પિતૃને પાઈ દીધું છે. આપણા માતા બેઠા છે એનાથી પગે લાગી જાય. હવે અમારા માતા બેઠા છે તો હવે એને પગે લાગવા જઈએ છીએ. રમેશભાઈ પણ આવે છે પાણી પાવા. શું કહેશો તમે ભાદરવી અમાસ વિશે? પાણી પાઈ દીધું અને આ બોલો અત્યારે આપણે દર્શન કરવા છીએ અમારા માતાશ્રીને. ઓમ નમો નારાયણ, હર હર મહાદેવ. આ છે ખીજડો, ત્યાં અત્યારે પાણી પવા મારા મમ્મી પપ્પા ગયા છે. અમારું આખું પરિવાર જે અહીંયા પિતૃને પાણી પાવા ઊભું રહી ગયું છે અને બોડી છે. કેમ લાગે? પાણી પી લીધું? પાણી તો પાયું છે, સ્વીકારી લઈ તો સારું. આપણે સ્વીકારી લઈ તો સારું, તો આપણું જીવન ધન્ય થઈ જાય છે. સીમાનો કેરો છે અને અહીંયા પણ પાણી પાય છે બધા. હવે પાઈ રહ્યા છે અત્યારે સૂર્યદેવ ભગવાનને. સૂર્યનારાયણ ભગવાનની જય. મિત્રો, મારા અર્જુન મામા પણ અત્યારે જે પિતૃના મોક્ષાર્થે ભૂતનાથ મહાદેવના તેમજ દર્શન કરવા આવી રહ્યા છે. શું કેવું તમારું એની વિશે? પિતૃના પાણી પાવાના અને ભૂતનાથ મહાદેવના દર્શન કરવાના. અને આજને તો આપણે આનંદનો દિવસ કહેવાય ને, કારણ કે આજે
હર હર મહાદેવ. હર હર મહાદેવ. અને મેળો હોય છે એની પણ આપણે આનંદ લેવાના છે. મારા નીતિનભાઈ પણ આવી ગયા છે. શું કેવું તમારું? ખૂબ મજા આવી. ખૂબ મજા આવી. હર હર મહાદેવ. હર હર મહાદેવ. મજા લેવા આવ્યો પિતૃને પાણી પાવા આવ્યો. બધું મિક્સમાં બધું મિક્સમાં. આજ અમારા ગામના આમ તો જો કે બધા આપણને ભેગા થઈ જ જાય આજ ભોળાનાથના મંદિરે, કારણ કે હવ પાણી પાવા આવ્યા હોય પિતૃને. મિત્રો આપણી સાથે અત્યારે ઉપસ્થિત થઈ ગયા છે મારા મિત્ર એવા જીતેન્દ્રભાઈ. તમારું શું કેવું છે? અહીંયા ભૂતનાથ મહાદેવ મંદિર છે અને આજે ભાદરવી અમાસ છે તે નિમિત્તે બધા અહીંયા પિતૃને પાણી પાવા આવે છે અને પિતૃને પાણી પાવું જોઈએ. અમાસનો દિવસ છે અને આજે આપણા ગામમાં મોટો મેળો ભરાય છે. અહીંયા મોટો મેળો ભરાય છે. અને બહુ પબ્લિક આવે છે. કેમ લાગે આપણે પાણી પાયું પિતૃને મોક્ષ થઈ ગયું છે? આ મોક્ષ થઈ ગયો. હાલો આપણે અત્યારે જઈ રહ્યા છીએ મહાદેવના દર્શન કરવા ને અહીંયા તમે જોઈ રહ્યા છો કમળ વેચી રહ્યા છે. શું કહેવાય ને ભાઈ? કમળ. ખૂબ જ ભવ્ય લાંબી લાઈન લાગી રહી છે. હવે આપણે મહાદેવના દર્શન કરીએ. હર મહાદેવ. સાધુ સંતો તમે અહીંયા જોઈ રહ્યા છો તિલક કરી રહ્યા છે. હર હર મહાદેવ. મહાદેવ. અહીંયા અમારા ગુરુ ઉપસ્થિત છે. તમે બધા સાધુ સંતોના ભાઈઓના દર્શન કરી રહ્યા છો. આજે ભૂતનાથ મહાદેવના સાનિધ્યમાં અમાસ નિમિત્તે ભવ્ય મેળાનું આયોજન થાય છે અને ઘીના મહાદેવનું દાદાનું મોરું બને છે અને ભાવથી બધા મેળો માણે છે. જય ભૂતનાથ, જય મહાદેવ. હર હર મહાદેવ. હર હર મહાદેવ. હર હર મહાદેવ. જય ભૂતનાથ. મહાદેવના દર્શન કરી લીધા છે. ત્યાર પછી આપણે બહારની તરફ આવી તો અહીંયા ઘણો જ મોટો જે અહીંયા મેળો ભરાઈ રહ્યો છે અને હજી તો શરૂઆત થઈ રહી છે. સવારનો પોર થયો છે. તો મિત્રો આપણે ભાદરવી અમાસને દી અહીંયા પિતૃને મોક્ષાર્થે પાણી પાવા આવ્યા છીએ અને મહુવા વડલી ગામે અહીંયા ભૂતનાથ મહાદેવ અમાસને દી ભવ્યથી અતિ ભવ્ય જે મેળાનું પણ આયોજન થઈ રહ્યું છે અને તે જોઈ રહ્યા છો. ઘણા જ ભાવિ ભક્તો જે અહીંયા ખૂબ જ સરસ મજાની જે અલગ અલગ સ્ટોલો નાખેલા છે અને અહીંયા ખરીદી કરવા પણ આવે છે અને આનંદ મેળાનો આનંદ લેવા આવે છે. મિત્રો ભાદરવી અમાસ છે અને આજે મારા કાના કાકા પણ જે અહીંયા આ પિતૃને પાણી પીવાનો મોટો મહિમા છે. એ હિસાબે આવ્યા છે ભોળાનાથના દર્શન કરવાના પિતૃ મુક્તિ મળી જાય એ હિસાબે આવ્યા છે. આજે ભાદરવી અમાસ છે અને આજનો આપણા ગામમાં ભવ્યથી અતિ ભવ્ય મેળો ભરાય છે. હા, અતિ ભવ્ય મેળો ભરાય છે. મોટામાં મોટો અને ઘીના મહાદેવના દર્શન થાય. મહાદેવના દર્શન કરીએ ધન્યવાદ અનુભવીએ. આનંદ મેળાનો આનંદ લઈએ. બસ અહીંયા તમે જોઈ શકો છો સરસ મજાના સાડીનો સ્ટોલ લાગેલો છે. પછી અહીંયા રમકડા માટે પણ સરસ મજાના જે મંડપ નાખવામાં આવેલા છે તમે જોઈ શકો છો. સરસ મજાના નાના મોટી રમકડા છે બધા. બાજુમાં બીજો પણ એક સ્ટોલ છે લાગેલો. ખૂબ જ સરસ મજાના નાના રમકડા છે. ત્યાર પછી મિત્રો આપણે આગળ વધીએ તો અહીંયા પણ ખૂબ જ સરસ મજાનો બંગડીઓ માટે સેટઅપ છે અને નાના મોટી રમકડાના હવે બેઠેલા છે પાથરી પથાણા. તો મિત્રો વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો અને વિડીયોને લાઇક કરી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો ફટોફટ. અને આવા નવા જ વિડીયો આપણે આવતા રહેશે મેળાના. અને આગળ આપણે જે ઋષિ પાસમ નદી જે તરણેતરનો પણ મેળાનું માધ્યમ હોય છે તો આપણે તે પણ આપણે ઉતારવા જવાના છીએ. તો તમામ વિડીયો જોવાનું ભૂલતા નહીં અને વિડીયો મિસ ન કરતા એટલા માટે તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો એટલે તમને તમામ મેળાના તમને દર્શન થશે અને જોવાની પણ મજા આવશે.
મિત્રો મંદિરના દર્શન કરીને એક જે તો એની પડખેની સાઈડ આવો તો આ રીતના નાના મોટા 2 સગડોળ જોઈ રહ્યા છે. ત્યાર પછી સામેની સાઈડ છે ખેતરપાળ દાદા અને અહીંયા જે મેળાની શરૂઆત થઈ રહી છે. હજી ધીમે ધીમે લોકો આવે છે મેળામાં અને બપોર પછી અહીંયા ભવ્યથી અતિ ભવ્ય મેળો ભરાવાનો છે અને ઘીના મહાદેવના પણ દર્શન કરવાના છે. તો બ્લોગમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો. ચેનલમાં નવો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તમારું શું કેવું છે? બસ જલ્દીથી લાઈક કરી દો અને સબસ્ક્રાઇબ કરી દો. પછી તમે જે ચેનલમાં વિડીયો મેકો છો તે ચેનલનું નામ શું છે? ખુશાલી રેસીપી. તો મિત્રો તે પણ જોવાનું ભૂલતા નહીં તમે. ખુશાલી રેસીપી વ્લોગ તેને પર જઈને ફટોફટ સબસ્ક્રાઈબ કરી દો અને ડિસ્ક્રિપ્શનમાં અમે લિંક પર આપી દઈશું. એમાં પણ ખૂબ મજા આવે એવા અમે વિડીયો ઇન્ટરેસ્ટિંગ બોલીએ કે એવું બોલતા તો આવડે નહીં. ખૂબ મજા આવે એવા વિડીયો અમે એમાં નાખીએ છીએ. તો જલ્દીથી એ ચેનલને સબસ્ક્રાઈબ કરો. અમારી ચેનલમાં ન હોય તો એ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. અમે તમને અલગ અલગ મેળા પણ ફેરવવાના છીએ અને તમને અલગ અલગ માહિતી પણ આપવાના છીએ. તો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હર હર મહાદેવ. હર હર મહાદેવ.